હાય બ્રોઝ, મજામાં? વોટ્સ અપ ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ ચેનલ. અમારા જીતભાઈ જો અંદર બોલેરો લઈ રહ્યા છે. અહીં કે બુલેટનું કામ ચાલુ કાકા? બુલેટનું કામ ચાલુ. કલર ઉખડે કાકા પણ આમાં કલર ઉપાડવાનો જ છે. એમાં કાકા જો ફૂલ મહેનતમાં. હાથમાં શું જોવા થઈ ગયું રેડી? હાય ચુરાભાઈ, મજામાં? શું કે બોલેરોમાં? ઓકે, કાલે લાપી લઈ ગઈ હતી અહીંયા કે અત્યારે સનલાઇટ મારી દેવામાં આવી છે અને હવે એમાં પેન્ટ કરશે આપણે. બુલેટનું કામ ચાલુ છે અને સ્કોર્પિયો આપણે ફૂલ કન્ડિશનમાં છે અત્યારે. આઈ થિંક આજ અથવા કાલે આમાં પેન્ટ લાગી જશે ફાઇનલ. સ્કોર્પિયો S11 ક્લાસિક. એક્સેસરીઝ ડિપાર્ટમેન્ટ છે અહીંયા આપણો. ભાઈ કોડા સુપો પાવી આપણી પાસે અને કે મોટો ડેન્ટ હતો એ આપણે બહાર કાઢીએ અત્યારે. હા ભાઈ, શું ભાડું બા? શું વાંધો છે? સ્ટોડ નાખવાનું. સ્ટોડ ક્યાં સ્ટોડ નાખી દીધો. અરે પણ ભાઈ સાહેબ, ગાડીનું લાઈનઅપ, ગાડીઓ ખૂટતી જ નથી. એમ જો તો નકરી ગાડીઓ ચારે બાજુ. બરોબર, ચાલો જો આમાં આવે છે ટાયર બદલાવા જોઈએ. ટાયર નહીં હાલે. કેટલાના છે ટાયર? 4 બદલાવાના છે. મારી 20 ને ઘણી ખરી ખરાબ હાલત થઈ ગઈ છે અને વોશ પણ કરવી છે. અંદર ઇન્ટિરિયર ક્લીન કરી નાખવું છે. ઘણું બધું છે એ બધી હાવ કમ્પ્લીટ કરી નાખવું છે ગાડીને. રેડી રેટ કરીને જ્યાં ઉપર બધું બહુ વધારે. હું આટલી કન્ડિશન તમે વોશ કરીને તમને બતાવીશ ગાડી કેવી કન્ડિશનમાં હું ગાડી રાખું છું. રેન્ટ ઉપર જાય ને એટલે પછી ગાડી વધારે ભરાઈ રહી છે, સમજ્યા? ચાલો હવે હમણાં હું જમવા બેસું છું. જમીન પછી આના ટાયર બદલાવાના છે. આજની તારીખમાં આપણે ગાડીના ટાયર ચેન્જ કરી નાખીશું. સો એ અમારે બબલુભાઈ છે, જો અમારે આપણી યારે આવ્યા હતા અમદાવાદ. તમે શોર્ટ વિડીયો જોયો હોય તો, જો ન જોયો હોય તો આપણી ચેનલમાં શોર્ટ વિડીયો મૂક્યો છે અમદાવાદનો. આપણે 20 લેવા ગયા નહીં. આ બબલુભાઈનું કહેવાનું એવું છે કે દિવાળી ઉપર શેઠજીને એવું કહે છે કે કાંઈક ગિફ્ટ આપો, કે દિવાળી શું કહેવાય, દિવાળી બોનસ ને, દિવાળી બોનસ આપો. એટલે શેઠજી એને ફૂલ રાજી કરી દીધા છે. દિવાળી બોનસનું એને કહી દીધું છે. દિવાળી બોનસ એને મળી જશે. બપોર પછી લેવા જવાનું છે. બરોબર? सही है कि और कुछ चाहिए तेरे को? नहीं, वही बहुत है. खुशी से जो मेरा मालिक है जो दे दिया, खुशी से तो बोलने का नहीं. बोनस जो दिया ले बबलू સુરાભાઈ બોલો. મજામાં? જમી લીધું? ના, જમવાનું કોણ હોય તો પછી શું વાત છે. સારું હાલો તો આપણે હમણાં કલ્પેશભાઈ આવે એટલે પછી જમીન પછી આપણે પહેલાં ટાયરનું કામ કરવાનું છે. ત્યાં આપણી ગાડી પણ આવી જશે. ફાઇનલી ફ્રેન્ડ્સ તમે જુઓ અત્યારે આપણે સ્કોર્પિયો S11ને પેઇન્ટ લાગી ગયું છે. એકદમ ઝેડ બ્લેક પેઇન્ટ માર્યું છે. બ્લેક કલરનો સ્કોર્પિયો કરી નાખ્યો છે આપણે આખો. તમે જોઈ શકો છો. સ્કોર્પિયોનો પેઇન્ટ વધીને હવે 1 વીકની અંદર ગાડી આપણે બહાર આવી જશે. એક નંબર લાગ્યો સ્કોર્પિયો. પણ તમારે પણ આ રીતની આખી ગાડી પેઇન્ટ કરવી હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો. આ બમ્પર પેઇન્ટ માર્યું છે. અહીંયા કે
0-0 જોઈ શકો છો આમાં જરી જો એક નંબર લાગે હો ભાઈ. સ્કોર્પિયોમાં જરી એમ મારી હો, તાકાત વાળું લાગે. હે પેઇન્ટ લાગે એક નંબર હો. માલિક સાહેબ પછી આવી ડે ટુ સ્કોર્પિયો આપણો બહાર આવી ગયો છે પેઇન્ટમાંથી. એમાં જોઈ શકો છો એની કન્ડિશન ફૂલ ઓફ ટાઈટ. અંદરનું ફિટિંગ વગેરે બધું ચાલુ, ફિટિંગનું કામ ચાલુ થઈ ગયું છે. હોય હવે આગળ કઈ રીતની ગાડી આખી ઊભી થાય છે. કારણ કે અત્યારે ધીરજભાઈની સ્વિફ્ટ છે એમાં કામ ચાલુ છે. આ ધીરજભાઈની છે, આ ધીરજભાઈની છે, ઓલી ધીરજભાઈની છે, બાર ઓડી પીડી ધીરજભાઈની છે, એક આ છે ત્યાંની એમાં પણ હશે 20 વેરના અને ઓડી. બાપુ જ બધી ગાડી ભેગી થઈ ગઈ. બધી ગાડી ભેગી ઓડી વેરના સ્વિફ્ટ 20. ભાઈ ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ. આવો ભાઈ, મજામાં ભાઈ? ઓકે. જો આ જયરાજભાઈની ગાડી છે. 2780 રૂપિયાનું ઓઇલ આવશે એમાં. 2700 નહીં, 27,000 નું નાખે. ગો ભાઈ બધી ગાડી પડી હોય છે અહીંયા. ફાઇનલી અત્યારે સ્કોર્પિયોનું ફિટિંગ ચાલુ થઈ ગયું છે. હેડલાઇટ લાગી ગઈ છે, નીચે ફોગલાઇટનું કવર લાગી રહ્યું છે. ધીરજભાઈ ફાઇનલી હવે સ્કોર્પિયોનો કાચ લાગવા જઈ રહ્યો છે. સ્કોર્પિયોની ગાડી કમ્પ્લીટ થતી હોય ને એટલે બાપુ હે ને, અરે બાપુ ને ત્યાં ઘરે લઈને જાવ. સ્કોર્પિયોનું ફૂલ ઓન જોરશોરમાં કામ ચાલુ. પાછળની ટેલલાઇટ થઈ ગઈ, પાછળનો બેક ગ્લાસ થઈ ગયો, આ બેક ગ્લાસ થઈ ગયા છે, આગળનો ગ્લાસ ફિટ થઈ ગયો છે અને સીટ પણ 2 લાગી ગઈ છે અને પાછળની એક સીટ મારવાની બાકી છે ખાલી. એ સીટિંગનું કામ થઈ જાય પછી બીજું બધું જે વર્ક છે એ આપણે કાલે કરવામાં આવશે. આગળની હેડલાઇટ આવી ગઈ છે બરાબર ને. આગળ આપણે 250 વોલ્ટના લેમ્પ નાખવા છે અને નીચે 170 વોલ્ટની પ્રોજેક્ટર લાઇટ નાખવાની છે. તો તમે જોઈ શકો છો કે ગાડીની અંદર ફૂલ ઓફ લોડિંગ થવાની છે ગાડી. ભાઈ સાહેબ ખતરનાક થવાની છે. અત્યારે તમે જોઈ શકો છો ગાડીની કન્ડિશન. સો હવે બસ આ 2 સીટ ફિટ થઈ ગઈ છે અહીંયા કે ને, બસ પાછળની સીટ એક છે એ ફિટ કરવાની છે. હવેનો ઓરિજિનલ રિવ્યૂ તમને કાલે બતાવીશ કે પાછળની સીટની લાગ્યા પછી કેવું લાગશે એ તમને હું કાલ બતાવીશ. તો આજે હવે કોઈ છે નહીં, બધા ચાલ્યા ગયા છે, અમે 2-3 જણા જ છીએ અને બહાર ગાડીનું લાઇનઅપ પણ આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. સો અહીંયા લગી વિડીયો જોયો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ આજનો કાલે અડધો દિવસનો જ વિડીયો શૂટ થયો હતો એટલે આજના દિવસ ને કાલના દિવસનું શૂટ બંને ભેગું વ્લોગમાં નાખ્યું છે. તો કાલથી પાછું ડેઈલી શૂટ ચાલુ થઈ જશે. તો થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. ટાટા બાય બાય. સી યુ સૂન એન્ડ નેક્સ્ટ વન. બાય બાય.